હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. ઘણા લાંબા સમયના અંતરાલ બાદ આપણે ફરી પાછા એક વખત શરૂ કરીએ છીએ આપણા કરંટ અફેરની લેક્ચર સિરીઝને આગળ વધારીએ છીએ. લગભગ 4-5 દિવસનો ગેપ રહી ગયો આપણા કરંટ અફેરની લેક્ચર સિરીઝની અંદર. અગાઉ પણ મેં તમને એનાઉન્સમેન્ટ કરી જ દેલું હતું. આપણી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબની કમ્યુનિટી ટેબ બંનેમાં મેં એનાઉન્સમેન્ટ કરેલી હતી કે મારી સિસ્ટરની એંગેજમેન્ટ હતી, તો એ કારણોથી હું હમણાં કામમાં વ્યસ્ત હતો અને પરિવારની તમામ રિસ્પોન્સિબિલિટી છે મારા ઉપર છે. તો એ કારણોથી છે હમણાં થોડાક 4-5 દિવસના ગાળાની અંદર છે હું વિડીયો ક્રિએટ નહોતા કરી શક્યો. તો એ જેટલા પણ દિવસોના વિડીયો આપણે ક્રિએટ નથી કર્યા એ તમામ કરંટ અફેર છે કવર થઈ જશે આવનારા દિવસોની અંદર. તો અત્યારે આપણે 21 જુલાઈથી એટલે આજથી આપણે આ કરંટ અફેરની લેક્ચર સિરીઝ છે બને ત્યાં સુધી રેગ્યુલર રહે એવા પ્રયત્ન કરશું. પણ જો કદાચ જૂના દિવસોના કરંટ અફેર કવર કરવા જાઓ તો કદાચ 1-2 દિવસ આમથી આમ થાય, પણ તમારા કરંટ અફેર તમને રેગ્યુલર જે પણ દિવસોના છે એ તમને બધા મળી જશે. તો શરૂ કરીએ આજનો વિડીયો 21 જુલાઈના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. બાકી વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. બીજું, જે લોકોએ સબસ્ક્રિપ્શન લીધેલું છે તો એમને આ વખતે થોડુંક ડિલે થશે ઈ મેગેઝિન મળવામાં. તો જે પણ વીકલી મંથલી ઈ મેગેઝિન આવે છે, મંથલી ઈ મેગેઝિન તો ટાઈમસર મળી જશે મારા ખ્યાલથી, પણ જે વીકલી ઈ મેગેઝિન આપણે આપીએ છીએ એમાં કદાચ થોડોક ડિલે તમને અહીંયા જોવા મળે. ઓકે, તો બને ત્યાં સુધી હું એવો પ્રયત્ન કરીશ કે તમને ટાઈમસર મળી જાય. પણ લગભગ જે જુલાઈનો બીજા વીક અને ત્રીજો વીક છે એમાં કદાચ થોડોક ટાઈમ લાગી શકે. ઓકે, તો મળી જશે એ ચોક્કસ છે. કોઈ પણ ઈ મેગેઝિન તમારી મિસ નહીં થાય. તો એ બાબતની કોઈ પણ પ્રકારની ચિંતા ના કરતા. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો 21 જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. તાજેતરમાં વિશ્વ શતરંજ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ શતરંજ દિવસ છે ગઈકાલે હતો, 20 જુલાઈએ. તો આન્સર આવશે ઓપ્શન ડી, 20 જુલાઈ. તો દર વર્ષે છે 20 જુલાઈએ વિશ્વ શતરંજ દિવસની ઉજવણી કરવામાં. આ વખતે પણ 20 જુલાઈ 2021 ના રોજ વિશ્વ શતરંજ દિવસ છે એની ઉજવણી કરવામાં આવેલી. બીજી વાત કરું તો આજે વિશ્વ શતરંજ દિવસ છે એની ઉજવણી શા માટે કરવામાં આવે છે? તો ફિડે નામની સંસ્થા છે જેનું પૂરું નામ થાય છે ફેડરેશન ઇન્ટરનેશનલ ધી ચેસ. ઓકે, તો આ ફિડે છે બરાબર. ચેસનો સ્પેલિંગ એમાં એ લેંગ્વેજમાં છે CHES થાય છે. ઓકે, પણ આપણે ચેસનો સ્પેલિંગ આપણે આ રીતે કરીએ છીએ, તો એ ખાસ યાદ રાખજો. તો ફિડે છે એ ચેસ માટેનું એક ઓર્ગેનાઇઝેશન છે અને આ ફિડેની સ્થાપના થઈ હતી એની યાદમાં છે આ આંતરરાષ્ટ્રીય શતરંજ દિવસ અથવા તો વિશ્વ શતરંજ દિવસ અથવા તો વર્લ્ડ ચેસ ડે ની ઉજવણી કરવામાં આવે છે. 20 જુલાઈ 1924 ના રોજ સ્થાપના થઈ હતી અને આ વખતે 2021 ના રોજ ફિડે છે ફિડેનો 97માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી. તો એ પણ અહીંયા આપણે સાથે સાથે યાદ રાખશું. ફિડેની સ્થાપના તો 20 જુલાઈ 1924 ના રોજ થયેલી હતી અને એનું મુખ્ય મથક આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં. તો એ પણ આપણે યાદ રાખશું. હાલમાં આઈસીસી દ્વારા કયા દેશોને આઈસીસી ના નવા સભ્ય તરીકે સામેલ કરવામાં આવેલા? આઈસીસી નું પૂરું નામ શું થાય? ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. તો એમાં 3 નવા સભ્યોની નિયુક્તિ થઈ છે અત્યારે. એમાં મંગોલિયા, સ્વિટ્ઝરલેન્ડ, તજાકિસ્તાન આ ત્રણેયનો સમાવેશ થાય છે. આન્સર આવશે આપણો ઓપ્શન ડી, ઉપરના તમામ. અહીં જોઈ શકો છો આ 3 છે આઈસીસી ના નવા સભ્ય દેશો બનેલા છે. આઈસીસી દ્વારા વેલકમ નું પોસ્ટર બનાવાયેલું છે ત્રણેય દેશો માટે, મંગોલિયા, સ્વિટ્ઝરલેન્ડ અને તજાકિસ્તાન. તો આ 3 દેશો છે બરાબર, એને હાલમાં જ આઈસીસી માં સામેલ કરવામાં આવ્યા છે. જેમાં તજાકિસ્તાન અને મંગોલિયા અને તજાકિસ્તાન છે આઈસીસી ના એશિયા ક્ષેત્રના અનુક્રમે 22માં અને 23માં સદસ્ય બન્યા છે. જ્યારે સ્વિટ્ઝરલેન્ડ છે યુરોપ ક્ષેત્રનો 35મો સદસ્ય બન્યો છે અને આઈસીસી ના આમ કુલ સદસ્યોની સંખ્યા હવે વધીને થઈ ગઈ છે 106. તો આ બધી માહિતી યાદ રાખજો. બાકી આઈસીસી વિશે વાત આવી છે તો આઈસીસી નું પૂરું નામ શું થાય? ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. મુખ્ય મથક એનું યુએઈ ના દુબઈમાં છે. સ્થાપના 15 જૂન
1909 થઈ હતી, તો એ પણ યાદ રાખશું આપણે. અધ્યક્ષ છે ઇમરાન ખ્વાજા નથી, ઉપાધ્યક્ષ ઇમરાન ખ્વાજા છે. અધ્યક્ષ કોણ છે? ગ્રેગ બાર્કલી. ગ્રેગ બાર્કલી. ઓકે, તો એ પણ ખાસ યાદ રાખજો. અધ્યક્ષ છે ઇમરાન ખ્વાજા નથી. ઇમરાન ખ્વાજા શું છે? ઉપાધ્યક્ષ છે. ઉપાધ્યક્ષ છે. અને અધ્યક્ષ કોણ છે? અધ્યક્ષ છે ગ્રેગ બાર્કલી. અને આઈસીસી ના સીઈઓ પહેલા મનુ સાહાની હતા. હવે આઈસીસી માં એમણે સીઈઓ પદ ઉપરથી રાજીનામું આપી દીધું. આઈસીસી ના સીઈઓ કોણ થઈ ગયા અત્યારે? જેફ એલડાઇસ. જેફ એલડાઇસ અત્યારે કાર્યકારી સીઈઓ છે. ઓકે, કાર્યકારી સીઈઓ. તાજેતરમાં નીચેનામાંથી કયા ભારતીય ઓર્ગેનાઇઝેશનને યુએનડીપી દ્વારા ઇક્વેટર પુરસ્કાર 2021 સન્માનિત કરવામાં આવેલું છે? ઇક્વેટર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે. યુએનડીપી સન્માનિત કરેલું છે. 2 ભારતીય ઓર્ગેનાઇઝેશનને સન્માનિત કરેલા છે. એમાં પહેલું છે અધિમલાઈ પઝાગુંડિયનાર પ્રોડ્યુસર કંપની લિમિટેડ અને બીજું છે સ્નેહકુંજ ટ્રસ્ટ. તો આ બંનેને આ પુરસ્કાર મળેલો છે અને આન્સર આવશે આપણો ઓપ્શન એ અને બી બંને. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો આ 2 ભારતીય ઓર્ગેનાઇઝેશનને ઇક્વેટર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલ છે. બંનેના નામ તમારી સામે છે. અધુમલાઈ પઝાગુંડિયનાર પ્રોડ્યુસર કંપની લિમિટેડ અને શાહકુંજ ટ્રસ્ટ. આ બંનેને મળેલો છે. એમાં આ જે અધિમલાઈ નામની જે કંપની છે એને નીલગિરી ફોરેસ્ટ રિઝર્વની અંદર રહેતા આદિવાસી સમુદાય છે એના રહેઠાણના વિકાસ કાર્ય માટે આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને સ્નેહકુંજ ટ્રસ્ટ છે એને સેન્સિટિવ વેટલેન્ડ તેમજ દરિયાઈ વિસ્તારોના ઇકોસિસ્ટમના સંરક્ષણ માટે એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો બંને આ પર્યાવરણ ક્ષેત્ર માટે કંઈક સારા કામ કરેલા છે એ માટે થઈને એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. વિકાસ કાર્ય કરેલા હોય તો એ માટે થઈને એમને આ પુરસ્કાર આપેલો છે. યુએનડીપી આ પુરસ્કાર આપેલું છે. તો યુએનડીપી છે એનું પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, આ એનું પૂરું નામ છે. અને 2 વસ્તુ તમારે મને કહેવાની છે. યુએનડીપી ની સ્થાપના ક્યારે થઈ અને યુએનડીપી છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? 2 ક્વેશ્ચનના આન્સર તમે મને આપશો કોમેન્ટમાં. તો આજના 2 પ્રશ્નો તમારા માટે. તાજેતરમાં નીચેનામાંથી કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના શરૂ કરી છે? રાજસ્થાન રાજ્યની સરકારે શરૂ કરી છે મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ રાજસ્થાન રાજ્યની સરકાર દ્વારા છે મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના શરૂ કરવામાં આવી છે. શું છે આ યોજના? તો કિસાનોને 1000 રૂપિયા પ્રતિ માસ આપવામાં આવશે અને આખા વર્ષ દરમિયાન કુલ 1200 નહીં 12000 વર્ષ દરમિયાન છે કુલ 12000 રૂપિયા છે આપવામાં આવશે ખેડૂતોને અને 1000 રૂપિયા પ્રતિ માસ એ રીતે મંથલી ચૂકવવામાં આવશે. ઓકે, તો રાજસ્થાનની વાત આવી છે તો મુખ્યમંત્રી અશોક ગેહલોત છે, રાજ્યપાલ કલરાજ મિશ્રા છે. બશર અલ અસર એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? બશર અલ અસર સિરિયાના નવા રાષ્ટ્રપતિ બન્યા છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. તો સિરિયાના નવા રાષ્ટ્રપતિ બશર અલ અસર બન્યા. કેટલામી વખત? 4થી વખત છે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. કેટલામી વખત? 4થી વખત. ઓકે, અને સિરિયાનું યાદ હોય તો સિરિયાનું જે રાજધાની છે દમાસ્કસ એ ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ છે એમાં સૌથી ખરાબ પરફોર્મન્સ રહેલું હતું એની. તો સિરિયાની રાજધાની પણ યાદ રાખી લેશું દમાસ્કસ. સિરિયાનું ચલણ યાદ રાખી લેશું સિરિયન પાઉન્ડ. વાત કરશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ સ્પાર્કાસેન ચેસ ટ્રોફી છે એનું ટાઇટલ કોણે જીત્યું છે? સ્પાર્કાસેન ચેસ ટ્રોફી છે એનું ટાઇટલ જીતેલું છે વિશ્વનાથ આનંદે. તો આન્સર આવશે વિશ્વનાથ આનંદ. લાસ્ટમાં એક સ્ટુડન્ટનું સજેશન એવું હતું કે જે પણ કોઈ ટ્રોફી હોય તો કઈ રમતની ટ્રોફી છે એ પણ સાથે સાથે નામ લખો, કેમ કે મોસ્ટલી બધા લોકોને ખબર ના હોય. તો એ માટે થઈને આપણે હવે જે પણ રમત છે બરાબર એ કઈ રમતની ટુર્નામેન્ટ છે એ પણ સાથે સાથે એડ કરવાનો પૂરો પ્રયત્ન કરશું. તો આ એક સારું સજેશન હતું જેને હું ફોલો કરું છું. તાજેતરમાં સિદ્ધાંશુ મિત્તલ દ્વારા લખવામાં આવેલ પુસ્તક આરએસએસ બિલ્ડિંગ ઇન્ડિયા થ્રુ સેવા કઈ ભાષામાં લોન્ચ કરવામાં આવેલું હતું? તો આ જે પુસ્તક છે એ લખવામાં આવેલું હતું ચાઇનીઝ ભાષામાં અને લખેલું કોણે છે? સિદ્ધાંશુ મિત્તલે. તો એ પણ મેં ક્વેશ્ચનમાં એડ કરેલું છે. બરાબર, પુસ્તકનું નામ છે આરએસએસ બિલ્ડિંગ ઇન્ડિયા થ્રુ સેવા. હાલમાં જ સાયન્સ એક્સપ્લોરેશન ડે અથવા તો ચંદ્ર દિવસ આની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 20 જુલાઈ આની ઉજવણી કરવામાં આવી હતી. 20 જુલાઈ 1969 ના રોજ છે નીલ આર્મસ્ટ્રોંગે ચંદ્રની ધરતી ઉપર પહેલો પગ મૂકેલો, જેની યાદમાં આ દિવસ ઉજવાય છે.
હાલમાં જ કયા સ્થળ પર અફઘાનિસ્તાનના મુદ્દા આધારિત C5+1 બેઠકનું સમાપન થયું? તો C5+1 બેઠકનું સમાપન થયેલું છે ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે. તો આ બેઠક થઈ હતી ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે. હાલમાં સમાપન થઈ ગયું છે. હાલમાં જ હરેલા તહેવારની ઉજવણી કયા રાજ્યમાં કરવામાં આવી? હરેલા તહેવાર છે એ ઉજવાય છે ઉત્તરાખંડમાં. જ્યારે ફસલની વાવણી કરવામાં આવે અને પહેલો વરસાદ આવે ત્યારે આ પ્રકારની તહેવારની ઉજવણી કરવામાં આવે છે ઉત્તરાખંડ રાજ્યમાં. તો હરેલા તહેવાર ઉત્તરાખંડનો તહેવાર છે. રાજ્યપાલ બેબી મૌર્ય છે. ઉત્તરાખંડમાં હાલમાં જ નવા મુખ્યમંત્રી બનેલા છે. આ નવા મુખ્યમંત્રીનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. ઓકે, થોડુંક ઉત્તરાખંડની આ મુખ્યમંત્રી વાળી હિસ્ટ્રી કહી દઉં. પેલા ત્રિવેન્દ્રસિંહ રાવત હતા, એના પછી તીરથસિંહ રાવત આવ્યા મુખ્યમંત્રી, અને એ પછી હવે કોણ આવેલું એ તમારે મને કહેવાનું છે. બરાબર. તાજેતરમાં ભારતીય મૂળના કયા મહિલાને અમેરિકાના શ્રમ વિભાગના સોલિસિટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? અમેરિકાના શ્રમ વિભાગના સોલિસિટર બન્યા છે સીમા નંદા. તો આન્સર આવશે સીમા નંદા. હાલમાં જ સૌથી વધુ ઉંમરમાં કેપ્ટન બનનાર ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તો સૌથી વધુ ઉંમરે કેપ્ટન બનનાર ભારતીય ખેલાડી બન્યા છે શિખર ધવન. તો આન્સર આવશે શિખર ધવન. અને લાસ્ટ અને આઈએમપી ક્વેશ્ચન છે, એઆઈસીટીઈ દ્વારા છે કુલ કેટલી ભાષામાં બીટેકનો કોર્સ માટે મંજૂરી આપવામાં આવી છે? તો કુલ 11 ભાષામાં બીટેકના કોર્સને મંજૂરી આપવામાં આવી છે. હવે ગુજરાતીમાં પણ બીટેકનો કોર્સ કરી શકાશે. હિન્દી, મરાઠી, તમિલ, તેલુગુ, કન્નડા, ગુજરાતી, મલયાલમ, બેંગાલી, આસામી, પંજાબી અને ઉડિયા, કુલ આટલી ભાષામાં બીટેકનો કોર્સ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. તો આ પણ ખાસ યાદ રાખશું. તો બસ આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે, અને આશા રાખું છું કે જેટલા પ્રશ્નો પૂછ્યા છે એ આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરશો આપ સૌ. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.